તારીખ 3 સપ્ટેમ્બર 2019 આ શ્રી સમય સહજી નામનું પરમ અધ્યાત્મ શાસ્ત્ર છે. પાનું 611. શાસ્ત્રની ટીકા કરનારા શાસ્ત્ર પૂરું થયા પછી પણ કંઈક વિશેષ આપણને કહેવા માગે છે. એમાં આત્માના અનેકાંત સ્વરૂપની વાત કરવા માગે છે અને સાધ્ય સાધક ભાવની વાત કરવા માંગે છે. હવે અનેકાંતનું સ્વરૂપ જ્યારે કહે છે ત્યારે એ વિષય પૂરો કર્યા પછી આત્માને આત્માની પ્રાપ્તિ કેવી રીતે થાય એ વાતને કેન્દ્રમાં રાખીને જો આ જીવ જે અનાદિકાળથી બાહ્ય વિષયમાં જ જોડાયેલો છે, રોકાયેલો છે, પરને જાણથી જ કેમ જાણે એનું કાર્ય પૂરું થતું હોય માને છે. એ જીવ જો અંદરમાં નજર કરે તો શું દેખાય એ વાત આપણે સમજાવવા માંગે. હવે વિકલ્પની ભૂમિકામાં અંદર આવે એક જુદી વાત છે. અનુભૂતિ થાય અંદરમાં અનંતી શક્તિ ઉઠશે છે એવું ખ્યાલ આવે. શું કામ? માત્ર જીવ નહીં, જીવના અંતરમાં અંતરંગમાં કેટલું કઈ છે. અનંત ગુણો આવી જાય, અપેક્ષિત ધર્મો આવી જાય, એકબીજાના સંબંધો ખ્યાલમાં આવી જાય, બધી વાત આવી જાય. અહીં જે વાત કરવા માગે છે તો પરમાત્માના જ્ઞાનમાં કેટલી વાત આવી જઈ. શું કામ? કેટલાક વિષયો એવા લીધા છે જે ખાલી અજ્ઞાનની ભૂમિકામાં જ જોવા મળે. કેટલીક વાત સાધકની ભૂમિકામાં જ જોવા મળે, કેટલીક વાત પરમાત્મા દશામાં જ જોવા મળે. એનો શું થઈ ગયો? ત્રણેકાના ઇતિહાસની વાત સર્વજ્ઞના જ્ઞાનમાં આવે છે. એમાં જે જીવનું સ્વરૂપ જે દેખાડવા માગે છે એની વાત આચાર્ય કરવામાં. આટલી વાત આપણે ખ્યાલમાં રાખીએ તો શક્તિની જે વાત આવે ત્યારે શક્તિ અને વ્યક્તિ દિવ્યને પર્યાય, ગુણને પર્યાય એવી દ્રષ્ટિ છોડીને ત્યાં જે ભાવથી કહેવા માંગતા હોય આપણે સમજીએ. દાખલે સુરતા શું થાય? બધું આવી જાય. ભાવ અભાવ શક્તિ કોને લાગુ પડે? ભાવ ભાવ શક્તિ કોને લાગુ પડે? પરમાત્મા બીજા કોને લાગુ પડે? જોઈએ તે આપણે ખ્યાલ આવે. સાધારણ અસાધારણ અસાધારણ શક્તિ જીવમાં 3 પ્રકારના ગુણ છે. કોને લાગુ પડે? કે પર્યાય હોય જ નહીં. કેટલીક પર્યાય જ છે. જ્યારે ભાવ શક્તિ અભાવ શક્તિ ભાવ અભાવ બધી પર્યાય છે. બીજું એટલે બંધારણની વાત વણી લઈને જીવમાં જે કઈ જોવા મળે છે એમાંથી થોડીક પસંદગી કરીને તમે જે પરિવાર ધ્યાનમાં રાખી. આચાર્ય દેવ પસંદગી કરીને કહે છે એવું આપણે આપણા જ્ઞાનમાં નથી. એ તો શું થાય? જો મારે કોઈને માહિતી આપવી હોય તો મારે સંપૂર્ણ માહિતી આપવી જોઈએ. માહિતી આપવી હોય તો કોક માહિતી આપો ને કોક ના આપો એવું ન થાય. દાખલા તરીકે આપણે સમજીએ છીએ આચાર્ય દેવ જે શક્તિની વાત લીધી છે એમાં શ્રદ્ધા એ ચારિત્ર ગુણની વાત લીધી વિચાર કરતા થઈ ગયા.
શ્રદ્ધાને ચારિત્ર્યના પરિણામ એ અનુસાર બંધમોક્ષની વ્યવસ્થાની વાત ચાલે. એ તમે શક્તિમાન ગણી લો. આમ કેમ કરો છો? કીધી શક્તિ લીધી, દ્રષ્ટિ શક્તિ લીધી. એ દ્રષ્ટિ શક્તિ કે ચીતી શક્તિ વિશે જેના ગામમાં જોવા જો જાજી કઈ માહિતી છે એ વાત લીધી. શ્રદ્ધા ને ચારિત્ર્ય વાત નથી. વિચાર એનો શું છે કે પોતાને એ સમયે જે ભાવ આવ્યો એક આ દ્રષ્ટિથી આપણે જોઈએ તો આપણે શું થાય છે? શાસ્ત્ર છે એ માહિતી કેન્દ્ર છે. જે વિશે જોતા બધી માહિતી તમને મળી. આ એક અપેક્ષાથી આપણે શાસ્ત્રને વિચારીએ. તત્કાલ બોધક વાણી અને નિત્ય બોધક શાસ્ત્ર વચ્ચે તફાવત શું છે? એના આધાર તો કોઈ આશયથી કહે છે સમજનાર એ પ્રમાણે સમજે છે. પણ કેનાર જે કહે છે ત્યારે બધા પડકારે બધી વાત આવી જાય એવો કોઈ નિયમ નથી. એવું બન પડે કે આપણે એમાં કઈ હજી વધુ કંઈક કહેવાનો આપણે ભાવ આવે. આપણે એમ લાગે છે કેવા વાત ન કરી. એટલે મારું તો એવું માનવું છે કે શાસ્ત્રની રચના છે એ વખતે આચાર્ય દેવને જે ભાવ આવ્યો આ વાત આપણા મગજમાં રહીએ તો આપણા મોટા ભાગના પ્રશ્નો. હવે એમાંથી કેટલાક જે છે એની વાત કરવા માંગે છે કે જ્ઞાન માત્ર ભાવ સ્વરૂપ આત્મામાં અનંત શક્તિ ઉછરે છે. 210 પારે છેલ્લી બે લીધી છે. તેમાંની કેટલીક શક્તિઓ નીચે પ્રમાણે છે. હવે પહેલી શક્તિની વાત આવે છે. આત્મદ્રવ્યને કારણભૂત એવા ચૈતન્ય માત્ર ભાવનું ધારણ જેનું લક્ષણ તથા સ્વરૂપ છે એવી જીવત્વ શક્તિ. કૌંસમાં લખ્યું છે આત્મદેવીને કારણભૂત એવા ચૈતન્ય માત્ર ભાવરૂપી ભાવ પ્રાણનું ધારણ કરવું જેનું લક્ષણ છે એવી જીવત્વ નામની શક્તિ જ્ઞાન માત્ર ભાવમાં આત્મામાં ઉછરે છે. જે કૌંસમાં લખાણ છે આદરણીય પંડિતજી લખ્યું છે. હવે આપણે વિચારીએ કે જે જુદા જુદા વિશ્વની વાત આપણે વિચારી એમાંથી જીવત્વ શક્તિ કોને લાગુ પડે છે વિચાર કરવા જાવ તો આપણે ખ્યાલ આવે છે કે જીવની વાત કરવા માંગે છે કે ભેદની વાત નથી. જો આ વાત મગજમાં બેસે તો દેવે આપણે વાંચીએ એમાં આપણું ક્યાં આપણી સામે શાસ્ત્ર આપણી સામે જ છે. આત્મદેવે હેતુભૂત ચૈતન્યમાં તો ભાવ ધારણ લક્ષણ જીવત્વ શક્તિ આ આચાર્ય દેવનું લખાણ છે. ઉપલા પાના ઉપર લખેલું છે લીટી. એટલે આચાર્ય દેવે કઈ ખુલાસો નથી. ગુજરાતીમાં જે લખાણ જે છે તેનો અનુવાદ છે. કૌંસની વાત છે એ કઈ મૂળમાં નથી. હવે કઈ વાંધો નથી. પોતાને જે ભાવ આવે લખે. અને પંડિતજીની એક મોટા મોટી ખૂબી એ હતી કે કોઈ પણ શબ્દનો અર્થ હોય તો જેટલા અર્થ હતા બધા લખે. આજે સમજવું એ વાત નથી. પણ ક્યારેક પોતાને એમ લાગે કે આનો ખુલાસો કરવા જેવો છે તો કરે. આપણે વિચારવું છે
જીવનું જીવત્વ એટલે શું? આપણે આપણી જાતે પૂછીએ તો આપણે ખબર પડી. તમે શું કહેશો? જ્યારે કોઈ પણ વાત આવે ત્યારે આપણે કોઈ એક ભેદથી એને સમજવાનો પ્રયત્ન કરીએ. આમાં આચાર્ય કયો ભેદ દેખાડવા માંગે છે? વિચાર કે કોઈ ભેદ ખ્યાલ નથી. આપણે શું કહેવું પડે કે સોનાનું સોનાપણું શું છે, એમ જીવનું જીવપણું છે. જીવ અભેદને અભેદપણે જ આપણે સમજાવવા માંગે છે. પણ સોનાનું સોનાપણું એ કહીએ તે આપણા મગજમાં કઈ પૂછશે, શેને કારણે તમે એનું સોનું કહો છો? ફરી આપણે વિચારીએ. આપણે જ્યારે આ મરચું છે એમ કહીએ ત્યારે રંગ, આકાર અને સ્વાદ ત્રણની વાત ભેગી કરી અને આપણે મરચા કરીએ. એમ આત્માના જુદા જુદા ગુણને લક્ષમાં રાખીને આ વાત કરી. હવે જુદા જુદા ગુણને લક્ષમાં રાખીને વાત કરે છે એનો એમ નથી કે એ ગુણની મુખ્યતા. એક અગત્યની વાત એટલા માટે છે, અહીંયા જે રીતેનું અર્થઘટન કર્યું છે એ કયા ભાવથી ને કઈ રીતે કર્યું છે આપણે સુધી. લૌકિકમાં જીવ કોને ગણવામાં આવે છે? 10 પ્રાણથી જીવે જીવ. આ જીવની લૌકિક વ્યાખ્યા છે. 10 પ્રાણની વાત આવે ત્યારે 10 ને 4 બે આપણે ખ્યાલમાં રાખીએ. 10 પ્રાણની વાત એટલા માટે આવે છે કે સંઘની જીવને લક્ષ્યમાં રાખીને વાત કરે છે. અસંગની વાત કરે, નિગોતી વાત કરે તો 4 પ્રાણથી જીવની વાત આવે. શરીર, ઇન્દ્રિયો, આયુષ્ય ને શ્વાસોશ્વાસ 4 પ્રાણથી જીવ જીવે છે અને જીવશે. જીવતો તો જીવે છે અને જીવશે. આ બધા જીવોની મર્યાદા છે. શું કામ? આ જીવ છે પરમાત્મા થાય એ વાત મોટા ભાગે જીવન મગજમાં બેસતી. પરમાત્માની હા આવે છે, પરમાત્મા ના નથી આવતું. પરમાત્મા થાય છે એ હવે આવે છે, પણ ઓલા પરમાત્મા જેવો તો નહીં. અભિપ્રાયમાં જે પરમાત્મા છે જેને વિશ્વના કરતા હતા બધું જે ગણે છે એવા તો નહીં. એટલે બે જાતના પરમાત્મા અજ્ઞાનીના જીવના મગજમાં ઘૂમે છે એ વાત નથી. પણ 10 પ્રાણથી જીવે જીવ એ વાત એટલી બધી વ્યાપક છે કે આપણે એનો આધાર લઈને વિચાર. પેલી વાત ક્યાં આવે? 10 પ્રાણથી જીવે વ્યવહાર જીવ છે એટલે કહેવાની છે. સંસારી જીવની વાત આવે જે વાત કહેવાની છે. સિદ્ધ ભગવાનમાં કાંઈ નથી એટલે તમે અવ્યાપ્તિ દોષ ગણીને આ વ્યાખ્યા ખોટી છે એમ તમારા ખ્યાલમાં આવવું. પેલી વાત આ છે. હવે શબ્દ જે રીતે આવ્યા છે ત્યારે વિચાર એ જીવત્વ શક્તિની વાત આવે ત્યારે ચૈતન્ય ભાવથી જીવ એવું શબ્દ પ્રયોગ. ચૈતન્ય માત્ર ભાવનું ધારણ જેનું લક્ષણ છે. ક્યારેક આપણે વિચાર કરતા કે તમે જ્યારે શક્તિ દેખાડવા માંગો છો તો કંઈક સિદ્ધ કરવા માંગો છો ત્યારે તમે જે કહો છો એ દાખલા લઈએ છીએ. દૂધ કેવું હોય? અંદર કહ્યું કે ધોધ શું કામ દેખાતું નથી. ધોધ કહ્યું તો શું ફાયદો થાય? કઈ નહીં સમજી. પછી શું કર્યું છે? પેલી શક્તિમાં ચૈતન્ય માત્ર ભાવનું ધારણ જેનું લક્ષણ છે અથવા સ્વરૂપ છે એવી જીવત્વ શક્તિ.
આપણા માટે ચૈતન્ય શબ્દ એક નવો આવ્યો. જીવની ઓળખાણ કરવી તો ચૈતન્યથી ઓળખાય એ વાત સેજ ઉતાવળ કરીને આગળ વાંચીએ ત્યારે બીજી શક્તિની વાત આવે. બીજી શક્તિ ચિત્તી શક્તિ છે. આપણે એમ થાય કે ચાલો ભાઈ એ ચૈતન્ય વાત હતી, અચ્છા હમણાં જ આપણે કહે છે ચિત્તી શક્તિ. શું આવે? અજડત્વ સ્વરૂપ ચિત્તી શક્તિ. જડ અજડત્વ અથવા ચેતનત્વ જેનું સ્વરૂપ છે એવી ચિત્તી શક્તિ. ચિત્તી શક્તિ કોને કઈ ખબર પડી? કઈ ખબર ન પડી. તમે જીવત્વ શક્તિ દેખાડવા માંગો છો, ચિત્તી શક્તિ દ્વારા દેખાડવા માંગો છો. બીજાને ચિત્તી શક્તિ છે કઈ ખબર જ નથી. બીજી શક્તિ ચિત્તી શક્તિ તમે દેખાડો છો ને નાસ્તિકથી દેખાડો છો. હાથમાં શું આવ્યું? વિચાર કરતા થઈ જો આપણે સમજવું છે. હૃદયના પ્રતાપે બધા શબ્દો એને ભાવ આપણા જ્ઞાનમાં છે એટલે આપણે મુશ્કેલી નથી. પણ સાવ અજાણ્યો માણસ હોય તો, જે જૈન ધર્મ વિશે કંઈ જાણતો જ નથી, એ સમજવા બેસે તેની કઈ હાલત. આ શબ્દ શું કામ કર્યો? એ છ દિવ્યમાં એક જીવ ચેતન સ્વભાવ છે, બાકી બધા છે. પૂતગલનો આપણે અનાદિકાળથી પરિચય છે. પૂતગલ રૂપી છે, જડ છે. એ જડને આપણે ચેતન રૂપ આપી અને અનુભવમાં લીધું છે. આપણી કમનસીબ છે. જીવત્વ શક્તિની વાત આવે, ચિત્તી શક્તિ અને જડત્વ શક્તિની બધી વાત આવે ત્યારે જેને કાંઈ ખબર નથી મૂંઝાવાનું. આચાર્ય ચિત્તી શક્તિ શું કામ કીધું છે? બાકીના 5 દ્રવ્યોથી જુદો પાડીને દેખાડવા માટે ચિત્તી શક્તિ. અને ચિત્તી શક્તિ કઈ છે? બાકીના 5 દ્રવ્યો અચેતન છે એના કરતા જુદો છે. અચેતન શબ્દની જગ્યાએ જડત્વ શબ્દ વાપરે. બાકીના 5 દ્રવ્યો જડ સ્વરૂપ છે. જડપણાનો અભાવ છે, માટે ચેતન સ્વભાવ છે એમ કહીને જીવની પ્રાથમિક. આપણે આ શક્તિને સમજવું હોય ત્યારે આપણે જીવત્વ શક્તિને ચિત્તી શક્તિ એને સાથે લઈને વિચાર કરીએ તો જ આપણે જે એક વસ્તુ સમજીએ. આપણે સાવ કોરી પાટી લઈને આવ્યા નથી. જે કોઈ જીવનું સ્વરૂપ સમજવા માંગે ત્યારે એ 4 ગતિથી છૂટવા માટે મારું અસલ સ્વરૂપ શું છે જાણવા માંગે છે ને આવ્યો છે, એ થોડીક તૈયારી થઈને આવ્યો છે. બીજી વાત કે એક વખત જ્ઞાની ગુરુના યોગમાં આવીને થોડા ઘણા શબ્દોને પરિચય. દાખલા લઈએ છીએ, કોઈ પણ વ્યવસાયમાં તમે જાઓ, દરેકે દરેક વ્યવસાયના પારિભાષિક શબ્દો છે. એ તમારે જાણવા હોય ત્યારે શબ્દો તમે આવડવા જોઈએ. કોચીના સાધન ક્યાં હોય, કુંભારના સાધન ક્યાં હોય, વકીલના શબ્દો ક્યાં હોય, એન્જિનિયરના શબ્દો ક્યાં હોય, દરેકના જુદા જુદા શબ્દો છે. એટલે એની વિશેષ માહિતી લેવી હોય તો એ બધા શબ્દોથી આપણે પરિચિત હોવું જોઈએ. સમયસર શાસ્ત્રને તો જ્યારે ક્યાં છે આખું શાસ્ત્ર પૂરું કર્યા પછી આ વાત. એટલે આખા શાસ્ત્રમાં જે બધી વાત આવી ગઈ છે એ બધું એણે પોતાના જ્ઞાનમાં લઈ લીધું છે, પછી આ સમજાવે છે. માત્ર પ્રાથમિક જીવ માટે આ છે એવું નથી. નિચોડ કરીને દેખાડવા માગે છે એ આશય આપણે ખ્યાલમાં રાખવું જોઈએ. એને ભેગા કરીએ તો શું છે? જીવ પોતાની જીવત્વ શક્તિથી જીવે છે. જીવની ઓળખાણ કરીએ તો શું કરવું પડે? જે ચૈતન્ય રૂપ છે એ જીવ છે
એમ બાકીના 5 અચેતન છે. સીધી સીધી વાત. આત્માને બાકીના બધાથી જુદો પાડી લક્ષવા લેવો હોય તો ચૈતન્ય લક્ષણથી જુદો પાડી શકો છો. હવે જીવે છે શેનાથી વાત આવે? એ વાત આવે ત્યારે આપણે જે રીતે જીવને ઓળખીએ છીએ, આપણે જે રીતે જીવને શરીરની ઓથમાં ઓળખીએ છીએ, જેમ અગ્નિ બળવાલાયક પદાર્થ સંગમાં જોવા મળે છે, આપણે જીવને શરીરના સંગમાં જોયો છે. શરીરથી જુદો જીવ આપણે જોયો નથી. એટલે શરીરના લક્ષણે મનુષ્ય દેવ કેવી રીતે ઓળખાય? એ મારફત કે બીજું કોઈ? એકેન્દ્રિય બે પંચેન્દ્રિય જીવ કેને ઓળખાય? એ મારફત કે બીજું કોઈ? એટલે દેહ મારફત જ ઓળખાણ છે. એટલા માટે આ બેની સંધિ કરી અને આચાર્ય દેવ સમજાવવા માગે છે. એમાં આપણે જ્ઞાનની વ્યવસ્થા. બીજું શું છે કે વિશ્વમાં પૂતગલો સમાન જાતિ દેવી પર્યા રૂપે અનેક પ્રકારના સ્કંધોની રચના કરે છે. એમાં એક રચનામાં શરીર બને છે. જે શરીર બને છે એમાં એક જીવ આવી અને એમાં જોડાય. કેવી રીતે આવ્યો? જીવના ભાવ, અગત્ય, બંધ, ઉદય બધું જે જુદી વાત. એક દેહ છોડીને એ જીવ અહીં આવે છે. કર્મથી અગાત્ય કર્મથી રંગાયેલો અગાત્ય કર્મના સંગમાં અગાત્ય કર્મ એને શરીરની જે રચના થઈ છે નામકર્મ અનુસાર, અગાત્ય કર્મ અનુસાર, પુત્ર અનુસાર થઈ છે, ક્યાં શરીર બન્યું છે એને ખ્યાલમાં છે. એ એને લઈ આવે છે ત્યાં. શરીર સાથે જીવનું ફેલવેલું જે જોડાણ છે યોગ માર્ફત. આ વાત આપણે ખ્યાલમાં લેવી. યોગ મારફત જે જોડાણ થાય છે, યોગ મારફતના જોડાણ ઉપરાંત હવે ઇન્દ્રિયો, શ્વાસોશ્વાસ બધું ભેગું જોડાય છે. 4 જે વિષય લીધા છે એની મારફત જીવ એની સાથે જોડાય. પ્રાથમિક જોડાણ છે એ યોગ માર્ફત છે. પછી આયુષ, શ્વાસોશ્વાસ વગેરે જે 4 છે એ બીજા જોડાય. ત્રીજી વાત, એ જીવ છે એ 4 સંજ્ઞાથી જોડાય. જોઈએ તો આપણે ખ્યાલ આવે. સંજ્ઞા લઈ નથી આવતો, પણ કેવી રીતે જોડાવું અને કેવી રીતે થાય એ શરીર જે નવું શરીર ધારણ કરે છે એને અનુરૂપેલી સંજ્ઞા એ પ્રમાણે સાથે જોડે એ પ્રમાણેનું જીવન જીવે છે. આ બધી જે છે અનાદિકાળથી એવી વ્યવસ્થા છે કે મનુષ્ય દેહ મળ્યો તો મનુષ્ય ઉચિત વ્યવહારનું શીખવો નહીં પડે. વાછરડું જન્મો એટલે વાછરડા તરીકેનું જીવન ચાલુ કર્યું. એટલે એ 4 સંજ્ઞા છે, આ ભય, પરિગણ, મૈથુન, એ નવો જે દેહ ધારણ કે એ અનુરૂપેની સંજ્ઞા. આ 4 સંજ્ઞા લઈને આવે છે, બોલવાને નહીં. નવી આ કયો સ્વર્ગનો દેવ મળીને ભેંસનો પહેલા વાછરડું થાય, આ નાના આ સંજ્ઞા લઈને આવે. અહીંની પ્રમાણે જીવે છે, એના પ્રમાણે અહીં જે સંજ્ઞા છે આ રીતે જોડાવાની ટેવ પડી છે. એટલે જે શરીર મળે એને અનુરૂપ આહાર એ ભાવ એને આવે. જો કે ભાવ નહીં આવે. એ રમત છે, આપણે જોઈએ તો આપણે ખરેખર આશ્ચર્ય થાય કે વિશ્વની અનુકૃત વ્યવસ્થા કેવી છે. આપણે આશ્ચર્યમાં મૂકી સમજવા. દાખલે મનુષ્ય ભવ છે, મનુષ્ય ગતિ છે. આપણને જે કંઈ સંયોગો મળે છે બધાએ શુભાશુભ ભાવના સ્વરૂપ છે કે બીજું કોઈ? ત્યાં અનુગ્રહ કે પ્રતિકૂળ સંયોગો કહીએ અઘાતી કરના નિમિત્ત અનુસાર મળ્યા છે કે બીજું કોઈ? મનુષ્ય ક્ષેત્રમાં
બધી જાતના પરિણામ સંયોગો છે. હવે જે જીવ ત્યાં જન્મે છે એ જીવની જેટલી શક્તિ છે એ પ્રમાણે ભોગે અને બધું ભોગવી તેજમાં ઘણું બધું કર્યું. ઉદગલ સ્કંધોમાં સ્પર્શ ગંધો બધું છે કે નહીં? ત્યાં તો આ પણ શું શબ્દ બલ નો કાઢી ત્યાં તો છે એક એકંદરીનો જીવ છે એમાંથી શું ગ્રહણ કરી શકશે? એટલું લેશે. એને બધું પદાર્થમાં બધું છે. તમારા શરીરની રચના જેવી છે કે એટલું જ એમાંથી ગણ કરશે એને દોધમ નહીં કરશે. એટલે સંઘની પસંદી જીવ ભોગવે એવા જગતના પદાર્થો હોવા છતાં પણ પોપૈયું છે આપણા માટે છે કે એ માટે પણ છે? એનામાં છે એકંદરી માટે છે નથી. શું થાય છે? જગતના પદાર્થો તો બધું લઈને બેઠા છે. તમે તમારા જે ભાવ છે એ પ્રમાણે તમારી જે ગતિ બંધાણી છે એ પ્રમાણે તો શરીર મળે છે, એ પ્રમાણે તમારા માટે ભોગો ભોગી સામે જેને જે જોતું હોય એ જોતું નથી મળતું. તમારી જેટલી મર્યાદા છે એટલું જ તમે ભોગવી છે એટલે વધારે નહીં. જુદી વાત છે. તમે કહો કે સંઘની પસંદી જીવ જેટલું ભોગવી શકે એને એ ચીજ બીજો ભોગવી શકશે નહીં ભોગવી. શું કામ? એવું જ લઈને આવ્યો છે એટલું જ ભોગવી શકશે. એ ચિત્ત એ નહીં છે. સ્પર્શ ગંધમાં ચારેયના પરિણામ પૂતગલ સ્કંધમાં છે કે નહીં? પરમાણુ તો ભોગવતું એ મૂકી જાઓ. સ્કંદીએ તમે ભોગવો છો બધું છે કે નહીં? કેટલું ભોગવશો? હવે તમે એને વધુ ઈચ્છો તો થઈ શકે એમ છે કે ન થઈ શકે? એક જગ્યાએ મેં લખાણ વાંચ્યું હતું, સ્વર્ગમાં દેવ સિવાય બીજો કોઈ જીવ નથી એમ વિચાર કરતો. દેવલોકની સામગ્રી છે, દેવનો જીવ જ ભોગવી, શરીર ભોગવી છે, બીજા કોઈ શરીર ભોગવી નહીં શકે. આપણે સમજીએ છીએ આખા લોકમાં સૂક્ષ્મ નિગરીય જીવ છે જ નથી એમ ક્યાં છે? હોય તો એ શું ભોગવશે? ભોગવશે કેવી રીતે? તમારે સહયોગરૂપ સામગ્રી ભોગવવી હોય તો તમારી ક્ષમતા તો હોવી જોઈએ કે નહીં? છે કોણ ના પાડે? એટલે મેં વાંચ્યું તેમ સિદ્ધાંતો નથી કહેતો. એનો ભાવ હું એવી રીતે સમજ્યો છું, સ્વર્ગની જે અનુકૂળતાઓ જે છે એ ભોગવવાનું સ્વર્ગના દેવોનું સામર્થ છે, બીજા કોઈનું સામર્થ નથી. પણ એમાં આપણે દાખલા મનુષ્ય દાખલો એટલા માટે લઈએ, મનુષ્ય ગતિમાં બધા સંયોગો છે, પણ તમે તમારી ક્ષમતા પ્રમાણે ભોગવશો કે નથી વધારે? જે આયુષ્યનો બંધ પડ્યો તો એક વિચાર કરો કે પુણ્યના ફળ ભોગવવાના સ્થાન લઈએ, વિષયો લઈએ, મનુષ્ય કેટલા છે? ઘણા બધા છે. કોણ ભોગવશે? 4 ઇન્દ્રિય જીવ શું ભોગવશે? 2 ઇન્દ્રિય જીવ શું ભોગવશે? એટલે આમાં શું થાય છે કે જીવના પરિણામ, જીવને શરીર, આ બધા સંબંધની વાત શું કામ આપણે સમજવી છે? સમજવા પાછળનું પ્રયોજન શું છે? તમારા ગમે એટલા પુણ્યનો ઉદય હોય, આયુષ્યના બંધ વગર ત્રીજી શરીર મળ્યું, શું કરશો? પુણ્યનો ફળ ભોગવશો, પણ ક્યાં એ ગતિમાં એને યોગ્ય કેટલાથી વધારે? આખી અણકૃત વ્યવસ્થા કેવી છે ને આપણે વાત તો શેમાંથી નીકળી છે? આ ભાવેન્દ્રિયની દેવેન્દ્રિયની બધી વાતો છે. 10 પ્રાણથી જીવે એ જીવ છે. જીવત્વ શક્તિ આ ઓળખાણ શેને માટે આપી છે?
અનુસંધાન પર વાત લીધી. હે યુક્તિ થાય, બીજું કઈ રસ્તો જ નથી. યુગ ટુ જોઈન, યુગ ટુ જોઈન તો વિચાર કરો, યુગ શબ્દનો શું છે? ઠીક, આશવ બંધમાં પેલું આશવ કામ કરે કે બીજું કોઈ કર્મ બને તો બંધાવાની વાત કે ન બને બંધાવાની વાત છે. તો મિથ્યાત્વ વિરોધી કશાય ચારે ચાર ભેગા જ છે. પેલું કામ કોણ કરશે? મિથ્યાત્વ. પેલું કામ યોગ કરશે. આખી મજા ક્યાં છે? જીવ અને ભૂતગલના સંબંધની વાત આવે ત્યારે આપણે 3 ભાગથી વિચારવું જોઈએ. જીવને કર્મનો સંબંધ, જીવને શરીરનો સંબંધ, જીવને સંયોગ સાથે. 3 જુદી જુદી અપેક્ષાથી સમજો ત્યારે પછી એક તમારા મનમાં એક આખું સાચું ચિત્ર ઊભું થાય. નવ તત્વ વાત આવશે. આ તો વાત નીકળે છે, આપણે વાત લઈએ છીએ. પહેલું જોડાણ યોગમાં તો વિચાર કરો, ટ્રેનના ડબ્બાનું શન્ટિંગ થાય છે. પેલું શું થાય છે? ડબ્બો ભટકાય એટલે એકમાં હુક છે ને બીજા પેલું એ બંધાય કે નહીં? એટલું બંધાય આપતો છે. પછી ઓલા આવીને પછી ટાઈટ બધું ટાઈટ કરે છે. આ ભેગું ધોકાલ છૂટા પડી જાય. છૂટા થયા શું કરે છે? એ ભેગા થયા બેને બરોબર ટાઈટ ભેગા કરે છે, જેથી છૂટા થયા પડે. એટલે ક્યાંને કેવી રીતે થાય છે? યોગથી જોડાણ થયા પછી 4 પ્રાણ, 10 પ્રાણ, 4 સંજ્ઞા, એક પછી કેવી રીતે જોડ સમય બંધ નથી આપણે, પણ કાંઈ કેવી રીતે થાય છે સમજવાનો પ્રયત્ન કરીએ ત્યારે જીવનું શરીર સાથેનું જોડાણ કેટલું મજબૂત છે, કેવી રીતે થાય છે. બધાયથી કર્યા પછી જુદા પડવાના એક પાત્ર આયુષ્ય કરે છે. આ એક વિચાર. જોડાણો તો યોગથી છૂટો પડે આયુષ્ય. આયુષ્ય પૂરું થાય કાંઈ નહીં ઉભું. જેના ગામમાં આવે આપણે ખબર ન પડે. જેના ગામમાં આવે ક્યારેક એવું બને કે આયુષ્ય વહેલું પૂરું થાય ને બાકીના 3 અઘાતને કર્મ પૂરા ન થાય તો એ સમુદ્ઘાત કરી બધાનો અભાવ કરી અને મોક્ષ હોય ત્યાં આપણે ખબર પડે કે આયુષ્ય પૂરું થાય, બધું પૂરું થાય. આમાં ક્યારેક ક્યારેક કઈ જે બનતું હોય છે એમાં આપણે ઘણા બધા સિદ્ધાંત આપણે ખ્યાલ. ઋષભદેવ ભગવાનને વાણી ન છૂટી, મહાવીર ભગવાનને વાણી ન છૂટી તો આપણે ખબર પડી કે ગણધર છે એટલા માટે વાણી છૂટી. ગણધર છે માટે વાણી છૂટી ત્યાં પછડ ઉભા થયા. ગણધરની જાણવાનું શું જોયું તમારી વાણી? ત્યારે આપણને ક્યારે વાણી વાંચણી નથી. એ વાણીને અર્થ કરીને બીજાને સમજે પહોંચાડવા જીવ હોય તો જ વાણી છૂટી, નહીં ન છૂટે. અને ભગવાનની વાણી છૂટે, ગણધર હાજર હોય ને હોય એને શું જરૂર હતી? આ બધા પ્રશ્નોના પર સમાધાન થાય. એની પાછળ આશય શું છે આપણે સમજવું. આપણું જ્ઞાન વ્યવસ્થિત થાય ક્યારે? આવા બધા પ્રસંગો બને ત્યારે આપણે ખ્યાલ આવે ત્યારે. તો ક્યારેક જ બને એમ કરીને છોડી નથી દેવું. એની પાછળનો હેતુ શું છે? અણકૃત વ્યવસ્થાની પાછળ પણ હેતુ શું છે? આપણે ખ્યાલમાં આવે તો આપણે પ્રમાદ એટલે બધું કંઈ નથી. ફરી વાર આપણે આવીએ. જીવ પોતાની જીવત્વ શક્તિ, જીવત્વ શક્તિ શું? જીવનું જીવપણું. ક્યાં ભેદ? એકેય ભેદ નથી. એમાં બધે ભેદ આવી જાય પણ એકેય ભેદની વાત નહીં. જેમ આપણે લઈએ પ્રમાણ જ્ઞાનમાં બધા નહીંનું જ્ઞાન આવી ગયું, એમાં એકેય નહીં જ્ઞાન નથી. એવા જ્ઞાનમાં 4 જ્ઞાનના વિષયો આવી ગયા તો તે 4માંથી એકેય જ્ઞાન નથી. પદાર્થની સત્તાની અંદર, મહાસત્તાની અંદર બધી અવાંતર સત્તાઓની વાત આવી ગઈ, પણ અવાંતર સત્તાઓ મહાસત્તાઓ નથી. શું કામ? મહાસત્તાની અંદર અનંત સત્તાઓ અને એ ઉપરાંત એ બધાના સંબંધો, બધી વાત મહાસત્તા સ્વભાવ.
સંબંધની વાત કોઈ દિવસ નહીં વિભાગમાં નહીં આવે. જો આપણે સમજીએ આપણા મનનું સમાધાન થાય. જુદા જુદા પાર્ટ છે ભાઈ, ભેગા કરી કયો ક્રમ છે? મોટો ઢગલો મોટો નથી, શું કામ આપણે કહીએ છીએ? એમ અહીંયા અનંત ગુણો છે અને અનંત ગુણોનું કાર્ય દેવેનું કામ કહીએ તો પણ એ દેવેનું કામ જુદું છે અને અનંત ગુણનું કામ જુદું છે. આ વાત આપણે મગજમાં. જીવત્વ શક્તિ શું દેખાડે છે? વિશ્વમાં એક પદાર્થ એવો છે કે જે પોતાની જીવત્વ શક્તિને કારણે જીવતો અને સદદિવ્યોમાંથી મારું કયું સ્થાન છે નક્કી કરવું હોય તો એટલા જ પૂરતું મારે જીવત ચેતન શક્તિનું કામ છે. બીજી વાત આપણે કઈ લેવી છે? આત્માના સ્વભાવની વાત આવશે તો જ્ઞાનની વાત. ચેતનની વાત ત્યાં સુધી રાખવી, જ્ઞાનની વાત ત્યાંથી શરૂ કરવી. આપણે વિચાર ફરી વાર, ચેતન ગુણ કામ નથી કરતો એમ નહીં. અજ્ઞાનની ભૂમિકામાં જે ચેતન ગુણ પદદિવ્ય પ્રત્યે અજ્ઞાન ચેતના આત્માને છોડીને પદ પ્રત્યે ચેતન જાગૃતિ હતી, હવે એની ચેતન જાગૃતિ અંદર આવે છે. ચેતન જાગૃતિ ક્યાં છે ને કઈ રીતે છે? અજ્ઞાનીની ચેતન જાગૃતિ બહારમાં છે, જ્ઞાનીની ચેતન એટલે આત્મામાં કામ નથી એવું નહીં. આપણે સ્વભાવની વાત આવે ત્યારે જ્ઞાનને આત્માના સ્વભાવ તરીકે જેના સ્થાપે એ જ્ઞાનનો ઉપયોગ તમે સદ્દ્રવ્યથી આત્માને જુદો પાડવા તમે નહીં કરો. શું કામ? જે રીતે ચેતન અને અચેતન શબ્દ આવે છે એટલે જ્ઞાન ને અજ્ઞાન શબ્દ વાપરો તો ચાલે કે નહીં? ચાલે? ન ચાલે. શું કામ ન ચાલે? હવે જો ના પાડી સહેલી છે, શું કામ ના પાડી ત્યાં આપણી જવાબદારી. અજ્ઞાન શબ્દ આવે એટલે પદદિવ્ય જણાય છે કે તમારું અજ્ઞાન જણાય? જ્ઞાન શબ્દ પદદિવ્ય જણાય માટે આ શબ્દ ન વપરાય. અચેતન કયો તો બાકીના 5 દિવ્યની વાત આવે. અજ્ઞાન શબ્દ વાત ના આવે. ચેતન ને આ જ્ઞાન બે એક જ છે એમ ગણો તો પણ તમારે આ શબ્દ તમે ચેતન અચેતન નો શબ્દ ક્યાં કરશો કે 6 દિવ્યથી જુદા પાડવા? ત્યાં તમે જ્ઞાન શબ્દ નહીં વાપરો. આત્માના સ્વભાવ ને હોય જ્ઞાન ને સ્વભાવ તો કીધું, બીજું કીધું ઉપયોગમાં જ્ઞાનની જ મુખ્યતા. એક એક શબ્દની ગાથા જે શબ્દ શક્તિ જે દેખાડે છે એની પાછળનો આશય ક્યાં છે એ ક્યાં એને મુખ્યપણે ઉપયોગમાં લેવો. શું થાય છે? જીવત્વ શક્તિ દ્રષ્ટિ જ્ઞાન ચેતી દ્રષ્ટિ શક્તિ જ્ઞાન સુખવિધિ બધી જે શક્તિઓ લીધી છે મુખ્યપણે આત્માના અસાધારણ ગુણની કેન્દ્રમાં, જેથી કરીને જીવના પરિણામમાં અંદર જુઓ તો એ તમે શું દેખાય છે? આ અસાધારણ ગુણની વાત પેરવેલા દીધી છે. શા માટે? તમને જે વેદનભૂત લક્ષણ છે એની મારફત જ તમે પદાર્થ ઓળખી શકો છો. પદાર્થના સામાન્ય જે લક્ષણ છે એ પદાર્થપણું શું છે એ તમે સીધે સીધું વિષય નથી. આપણે અંદરમાં જાણવા જાય કોઈ પણ પદાર્થને જોઈએ તો સાધારણ લક્ષણ કે બીજું કોઈ, આ ઘડિયાળ છે, આ પંખો છે, ટ્યુબલાઇટ છે, આ ટેબલ છે ને ખુરશી છે, એને અસાધારણ લક્ષણ કે બીજી કોઈ? અસાધારણ લક્ષણ એકલું નથી, બધા છે ભેગા. બાકીના સામાન્ય ગુણો અને એનું બંધારણ હોવા છતાં પણ તમે ખાલી સામાન્ય ગુણોને એને જ બંધારણે જોવા જાઓ તમે જઈ નહીં શકો. આપણું જ્ઞાન જ્યારે કોઈ પણ વિષયને ગ્રહણ કરવા જાય છે ત્યારે અસાધારણ લક્ષણ. એટલા માટે જ્ઞાન સુખ અને રાગદ્વેષ ત્રણ જ વેદન પર લક્ષણ.
છતાંય વેદનભૂ લક્ષણની વાત આવે તો જ્ઞાન અને સુખ બે જ લે છે, બીજું કંઈ નથી. રાગ નથી લેતા એટલા માટે કે રાગમાંથી પ્રવેશ લેશો તો તમે ઊંધે રસ્તે ચડી જશો. એ ભાવને કરી આત્મા એ આપણે ખૂબ ઘૂંટ્યો છે, ની જાતનું જીવન આપણે અનાદિ કદી જીવી ગયા, એમાં કંઈ ફાયદો નથી. પંચાયત હવે તેને અસદભૂત વ્યવહારમાં કાઢી નાખ્યું છે. એટલે શબ્દની પાસે અને કયો શબ્દ ક્યાં કઈ રીતે વાપરવો, તો આ બધા ગુણમાંથી કયા ગુણનો ઉપયોગ ક્યાં ને કઈ રીતે કરવો, આ આપણી જવાબદારી છે. આચાર્ય તો બધા શબ્દ મૂકી દેશે, જેટલા પ્રયોજન ગુણોથી વાત કરવા માંગે એ વાત મૂકી દેશે. જીવત્વ શક્તિ, ચિત્તિ, દૃષ્ટિ શક્તિ, જ્ઞાન, સુખ, વિધિ એ વાતો લઈ લીધી છે, એટલી લઈ લીધી છે ને આ પ્રયોજન છે ને એટલી વાત લઈને આપણે વિચારીએ ત્યારે એટલે આપણે ઘોડો વીઠો કહો શ્રદ્ધાને ચાય તે વાત કેમ નથી હોવું જોઈએ. વાત કરું છું ત્યાં આ બે ગુરુદેવ વાત કરે ન કે ક્યાંથી કામ શું કામ? જીવને જીવની ઓળખાણની વાત આવે ત્યારે જ્ઞાન દર્શન ત્રણને સાથે લાગે. અજ્ઞાન સિદ્ધ કર્યું તે ત્રણની વાત છે, જ્ઞાન સિદ્ધ કર્યું તો ત્રણની વાત છે. જે આચાર્ય દેવ આ ત્રણ ગુણની મુખ્યત્વથી આપણે સમજાવવા માંગે. સરસ ગાથા વાંચીએ તો આપણે એમ લાગે આ પ્રમાણે અનંત ગુણમાં તેમાં ત્રણની વાત લઈને સમજાવવા માંગે. એના આચાર્ય દેવ સ્વભાવની વાતો ફરી જાય, બીજી વાત આવે છે, બીજા જુદા બધા ચેતન યાદ કરે. આપણે ક્યાંક ખરેખર આપણે એક બીજું આશ્ચર્યમાં મૂકી દઈએ, પ્રમોદ આવે અને ક્યારેક આપણે વ્યમાસનમાં મૂકી. શું કામ આમ કરે? એક એકની જે મુખ્યતા કરે તે ક્યાં હેતુથી કરે છે, એમાં શું સિદ્ધ કરવું છે, અને એ કહેતી વખતે અથવા એ ગુણની વાત કરતી વખતે એના મગજમાં એની મુખ્યતા શા માટે છે, આ વાત આપણે લંબાવવી પડે. આ તો એક વિશેષ એવો છે, અહીંયા કોઈ તમને સંધિ નથી દેખાડવામાં, તે જુદા જુદા ગુણને જુદી રીતે તમે દેખાડવા માગે છે. શબ્દ પાસેનો આચાર્ય ભાવ કયો છે, જ્યારે પુણ્ય પાપ આશ્રય બંધુ દેખાડે ત્યારે તમે એ વિચાર કરવો પડે. શબ્દ આવ્યા ક્યાં ભાવથી આવ્યા છે. છૂટા છૂટા ગુણની વાત આવે ત્યારે ગુણ તરીકે છે તો જે ફેક મેટ્રો ફેક કે મૂકી દેવી જોઈએ આપણે. છતાંય જે લીધા છે અને કઈ રીતે લીધા છે એની એક એક વાત જે આવે છે ત્યારે એ સમયે એને કયા ગુણનું કઈ રીતે મહત્વ આવ્યું હતું અને કઈ રીતે એને આ વાત મૂકી છે, એકબીજાની સંધિ એના જ્ઞાનમાં કેવી રીતે હશે, આપણે જ્ઞાનને લંબાવ મર્યાદિત. તમે જ્ઞાનીના જ્ઞાની વખતે કેવી રીતે કામ કરે બધી વખત પહોંચી શકો એ શક્યતા નથી. છતાંય આપણે મહેનત કરવી જોઈએ. સમજીએ ત્યાં પહેલી બે શક્તિ લીધી છે ત્યારે જીવત્વ શક્તિમાં ચિત્તી શક્તિની વાત કરી. ચિત્તી શક્તિ આવે તો અજડત્વ લઈને છોડી આપણે મૂંઝાવા માંડ્યા. આપણે મૂંઝવણમાંથી નીકળવું છે. ચિત્તી શક્તિનું વર્ણન કેમ ન કર્યું, આપણે મૂંઝવતો પ્રશ્ન છે. જે લક્ષણથી તમે જીવત્વ શક્તિ સમજાવવા માંગો છો, જીવનું જીવપણું શું છે સમજાવવા માટે તમે જે ચિત્તી શક્તિની વાત લેવા માંગો છો, ચિત્તી શક્તિ શું છે એ તમે વાત ન કરો કેવી રીતે કામ કરવાનું? એટલું જ છે. સાવ સાદા દાખલા. મગને મઠ ભેગા થઈ ગયા, દીકરાને દીકરીને કહ્યું તો જુદા પાડી દે. મને મઠ નથી આવડતા, મને મઠ કોને કઈ ખબર નથી. શું ખબર? મગની ખબર છે. મગને મઠ ભેગા થયા, મગ જુદા પાડે તો મઠ જુદા પડી ગયા. સહેલું થયું કે નહીં કામ? એમાં કહેવા માંગે શરીરને તો ખબર છે ને, રૂપી પડે લક્ષણ જેટલા છે કે નહીં, રૂપી પડે બાદ કે જેટલું બાકી રહે. અજડત્વ ચિત્તી છે, જડપણું ક્યાં નથી? જડપણું ન હોય ચેતન છે, યાદ પછી એમ કહી દઉં છું. એટલે અજડત્વ ચિત્તી શક્તિ જે કહેવા માંગે છે ત્યારે
તમે જે જાણો છો ફ્રોમ નોન ટુ અનનોન, તમને પૂતગલનો ખ્યાલ છે. પૂતગલમાં રૂપી પડવાની વાત ન લેતા, રૂપી અરૂપી શબ્દ ન વાપરતા, જડપણું અને જડ અજડત્વ એમ શબ્દ લઈ એ પ્રશ્ન ઉભા થવાના. કારણ કે જડત્વ જે છે એને તમે અસ્થિપણે સ્થાપો છો. રૂપીપણું અને જડત્વ બે પૂતગલના લક્ષણ છે એવું તમે કહેવા માંગો છો. અને અરૂપી અને અજડત્વ એને તમે જીવના લક્ષણ તરીકે દેખાડવા માંગો છો. એટલે પૂતગલ જે તમને નાચતું કૂદતું જોવા મળે છે, એ પૂતગલોને આપણે જોઈએ છીએ. સ્કંધોની રચના પણ કેવી થાય ને વિખાય છે, કલ્પનામાં ના આવે. એ પૂતગલની રચના જીવને ભાગ છોડી દો, શરીર ભાગ છોડી દો, પણ અનેક પ્રકારના સ્કંધોની રચના થાય છે, વિખાય છે, આપણે દેખાય છે કે નહીં. એમાં આપણે ચેતનનો આભાસ કરીએ કે એમાં આપણે અચેતન પણ જોઈએ. પૂતગલમાં રૂપીપણું છે એ આપણે હા પાડીએ છીએ. પૂતગલમાં જડપણું છે એની હા આવે નથી આવતી. શું કામ નથી આવતી? એ પૂતગલ જે ગમે તે હોય એ તમને નિરંતર પરિણમતા નાચતા કૂદતા જોવા. શરીરની અંદર વાત આવે ત્યારે તો ચેતન હાલવું ચાલવું છે, એ શરીરનું કામ જીવની હાજરીમાં તમને જોવા મળ્યા બધા. પણ અનેક પ્રકાર સ્કંધો રચના વિકાસ થાય છે. કોની અંદર જીવ તો બગે છે, જીવ ક્યાં એવો? પૂતગલની અંદર કેટલા નાના મોટા ફેરફાર વિચાર કરો. કાંઈ કરતા કાંઈ નહીં, સવારના વહેલા ઉઠવાય, મોટા ગામમાં નહીં દેખાય. પણ નાના ગામડામાં તમે રહેતા હો, સવારનો સૂર્યોદય થાય ત્યારે ત્યાં પહેલાં જુઓ, સૂર્યાસ્ત થાય ત્યારે જુઓ તો કેવી અદ્ભુત રચના થાય છે. કોણ કરે, કેવી રીતે થાય? કંઈ નથી ખબર. બગીચાની અંદર, છોડની અંદર નવા નવા પાંદડા ઉગે છે, કેટલા અંદરમાં ફેરફાર થાય, કેટલા રંગ બદલાય છે, કોણ એ બધું કરે? ચેતન લક્ષણ તમને જોવા મળે છે. સ્કંધોની રચના થઈને છૂટે એવા તમને ક્યાં જડત્વ તમને ક્યાં દેખાય છે? ક્યારેક આપણે વિચાર કરતા થઈ જાય. આપણે જે રીતે પૂતગલને જોવાને ટેવાયેલા છીએ, પૂતગલ ખરેખર જડ છે એ વાત આપણા મગજમાં બેસે છે. પૂતગલનું જડપણું બેસે તો આત્માનું ચેતનપણું શું છે તમને ખ્યાલ આવશે. હવે એ દ્રષ્ટિથી વિચારો તમને એમ થશે કે આત્મા અજડત્વ લક્ષણ એવી ચેતન શક્તિથી રહેલો છે. ચેતન લક્ષણ કોને કેવું એ પછી આપણે મુશ્કેલ ચેતનની વાત કરીશું. મોટા ભાગના તો ચેતનને, ચેતન ગુણને એના પરિણામ શું કંઈ ખબર જ નથી, વિશે લેતા જ નથી. અને ખરેખર આશ્ચર્ય થાય છે, કેટલાક આશ્ચર્ય દેવ ચેતન ગુણને માનતા નથી. જ્ઞાનને ચેતન કે ચેતન જ્ઞાન એક શબ્દ વાપરે, ચેતન શબ્દ છે જ નહીં એથી વાત કરે. કે આપણે આશ્ચર્ય મૂકીએ. એમાં આશ્ચર્યની અંદર જે આવી વાત આવે ત્યારે આપણે ખરેખર મૂંઝાઈએ છીએ. ચેતન ગુણનું કાર્ય જુદું દેખાડે, જ્ઞાનનું કામ જુદું દેખાડે, વિષ્ણુનું કામ જુદું દેખાડે. એને આશ્ચર્ય ચેતનના પરિણામને જ્ઞાન દર્શન કરી છોડી દરેક આપણે વિચાર કરતા થઈ જાય. એટલે આ બધું જ્યારે જોઈએ ત્યારે આપણે એક એક ગુણને જુદો લઈ એનો સ્વભાવ શું છે, એનું કાર્ય શું છે, આ વાત જો આપણે બરોબર નક્કી ન કરી હોય તો આપણે મૂંઝાવાનું. શા માટે? દર્શનના ચાર ઉપયોગની વાત આવે છે કે નહીં? ચક્ષુ અચક્ષુ અવધન કેવલ દર્શન ચાર આવે છે કે નથી આવતી? દર્શન ગુણનું કામ છે કે બીજા કોઈ? જ્ઞાનના 5 પ્રકારની વાત આવે છે કે નથી આવતી? ચેતનમાં જ્ઞાન ચેત, અજ્ઞાન ચેત શબ્દ આવે છે કે નથી આવતી? 3 ગુણના પરિણામની વાત આવે છે. દર્શન જ્ઞાનની ચેતન ગુણનું કાર્ય કેવી રીતે આપણા મગજમાં દર્શન
જ્ઞાન ને દર્શન પેટા ગુણ છે, હોઈ શકે નહીં. એટલે આપણે જેના ગામમાં જે વાત આવે છે ને આચાર્યગત જે વાત આવે છે એમાં પણ આપણે આપણી ચેતન જાગૃતિ રાખીને આપણે આપણા જ્ઞાનને મધ્યસ્થ કરીને આપણી પાસે જેટલી કંઈ માહિતી છે બધી માહિતીનું સંકલન કરીને આપણે આપણા જ્ઞાનને વ્યવસ્થિત આ વાત આવે ત્યારે મોટા ભાગનાને આ વાત બધી આ વાત આવે ત્યારે આચાર્યની વાતમાં તમે પ્રશ્ન ઉભા કરો છો, આવી વિચાર આવે એવી વાત કરે તો આપણે એને વજન આપવું પડે. પણ આપણે કોઈ આચાર્યની વાત ખોટી છે જેની પાસેથી જે વાત જેટલી આવી સંતોષ, જે માહિતી આપણે જેની પાસેથી મળે એ માહિતી આપણે અને આ વાત આ કેમ કરીને આ રીતે કરી એને મોબાઈલ જે આચાર્ય દેવ ચેતન ગુણને જુદો ન માનતો એને આપણે કઈ નથી. શું કામ? ચેતન ગુણ છે, ચેતન ગુણનું કાર્ય જ્ઞાન દર્શનથી જુદું લક્ષમાં આવે છે એટલી વાત સાચી છે. આજે છોડી દઈએ તો જ કામ થાય, એ તો આપણા બધા એટલા બધા પ્રશ્નો આવે કે આ વાત આપણે જાહેરમાં કરીએ તો આપણે તડી પડે. પછી કહેવામાં તો વાંધા કાઢવા માંડ્યા, એમાં તો શંકા કરવા માંડ્યા. તો વિચાર કરો, ગુરુદેવના જે કથનો છે આખો સમાજ દિગંબર સમાજ ઉભો છે. તમે ખાલી અમૃતસર જ્યારે માનો છો દેશે નથી. તો વિચાર કરો, ગુરુદેવને જયસન આચાર્યનો વિરોધ હશે? ગુરુદેવને કોઈ આચાર્યનો વિરોધ હશે? છતાંય આજે આ સમાજમાં વાત આવે છે કે નહીં? દિગંબર સમાજ કે છે ફરિયાદ કરે. બીજી વાત, કુંદકુંદાચાર્ય દેવે સમયસર શાસ્ત્રને વેદાંતના ઢાળામાં ઢાળ્યું છે. એવી વાત વિચાર કરતા થઈ સમયસર શાસ્ત્ર જેને ગુરુદેવ આટલો મહિમા કરે છે વેદાંતની ક્યાં વાત? પણ તેના કાંઈ પણ કાંઈ વિચાર કર્યા વગર ક્યાં અને કઈ જાત આક્ષેપો મૂકે છે. આપણે જોઈએ તે આપણે ગુરુદેવની વાતમાં જે વાંધા કાઢતા હોય, ગુરુદેવને વ્યવહાર માનતા નથી, નિશ્ચય નહીં માને. ગુરુદેવ જેટલો વ્યવહાર માનતા એટલે તમે કરતા નથી, થોડી ને સમજાવે. આપણા જે પંડિતે કહેતા જ્ઞાનીને નિશ્ચયની ખબર, વ્યવહારની ખબર ન પડે. તેના વિચાર નહીં થતો કઈ રીતે કહેવામાં. એટલે આમાં શું થાય છે કે જ્યારે આપણે સ્વાધ્યાય કરીએ ત્યારે આપણે આપણો કાળજો ઠેકાણ રાખીએ. જે વાત આવે એમાંથી આપણે શું નવું મહિનો, કઈ વાત આપણે વિચારવા જેવી લાગે, કોઈ વાત આપણા જ્ઞાનમાં ન આવી અને આપણે વિચારણામાં ન આવી હોય વાતો પર આપણે વિચાર કરીને આપણે તક પડે અને આપણે આપણા જ્ઞાનને વ્યવસ્થિત એક જ હેતુ રાખવો છે, આપણે આત્મકલ્યાણ કરવું છે. આત્મકલ્યાણ માટે જે કંઈ આપણે સામગ્રી મળે બધી સામગ્રીને આપણે આપણા જ્ઞાનમાં વ્યવસ્થિત કરીને આ ભાવ રાખીએ તો આપણે કોઈ મુશ્કેલી નથી. જેટલી માહિતી મળે એ બને. કોઈ અપેક્ષા આપણે સમજ પડે તો કઈ અપેક્ષા સમજવા પડે ન સમજે છોડી દો. બીજી એક વાત ધ્યાનમાં રાખજો કે ઇન્દ્રિય જ્ઞાનમાં બધા નિર્ણય નહીં થઈ શકે. ઇન્દ્રિય જ્ઞાનમાં બધા નિર્ણય થાય તો અત્યંત જ્ઞાનની કોઈ કિંમત નથી. બીજી વાત એક ધ્યાન રાખજો, જ્યારે અભ્યાસ કરો ત્યારે
કોઈ પણ વખતે તમે ન્યાયયુક્તિથી આગળ વધતા હો ને એમાં તમને બ્લોક આવે, હવે આગળ ક્યાંય ચાલતું નથી, છોડી દેજો. એ વિષયને સમજવાની જીદ ન કરતા, છોડી દેવા, બીજી બધી વાતો વિચાર ફરી વાર જે વિચારજો. એવું બનશે કે બીજી વખત તમને ક્યાંય એમાંથી વધુ નહીં તમે ધ્યાન શકશો. તત્વની વાત આવે ત્યાં જીદ નહીં કરવાની, ત્યાં જે આવે એમાંથી આપણને જેટલું લાભનું કારણ હોય ગ્રહણ કરી લેવું, આપણે જ્ઞાન જેટલું વ્યવસ્થિત કરી લેવું. આ આગળ વધવાનો ખરેખર ઉપાય છે. આપણે સમજવું વાત કઈ ચાલે છે, ચિત્તી શક્તિ અને જ્ઞાન, ચિત્તી અને જીવત્વ શક્તિને બેને આપણે સાથે સમજવાનો પ્રયત્ન કરીએ. શું કામ? આચાર્યદેવે જીવત્વ શક્તિમાં ચિત્તી શક્તિની વાત લીધી છે, આપણે બે શક્તિને સાથે રાખી સમજવાનો પ્રયત્ન કરીએ. આચાર્ય એટલું કહેવા માગે છે, જીવ છે એ ચેતન લક્ષણથી જીવ છે. એનો શું થઈ ગયો? અત્યારે આચાર્ય દેવ જીવને ચેતયિતા તરીકે દેખાડવાનું, એ જ આચાર્ય દેવ બીજી વખત જીવને જ્ઞાયક તરીકે દેખાડશે, એ જ આચાર્ય બીજી દર્શક તરીકે દેખાડશે. એને આચાર્ય દેવ આત્મા આખા સુખ બેચી જશે. કહેતી વખતે આપણને એમ લાગે કે આની મુખ્યતાથી કે છે, ખરેખર કોઈની મુખ્યતાથી આચાર્ય દેવ કહેતા નથી. આત્માને આત્મા તરીકે દેખાડવાનું પ્રશ્ન થાય ત્યારે 142 ગાથા પછીના 20 કષ્ટ યાદ રાખવું. એક નહીંથી આમ, બીજી નહીંથી આમ નથી. એમ તો ચિત્ત એટલું જ કેવું પડે કે નહીં? કંઈક તો નામ આપવું પડે કે નહીં? ચિત્ત ચેતનની મુખ્યત્વે કહેવા કહેતું ના. શબ્દ ક્યારે આવે છે ને કેવી રીતે આવે છે? ત્યારે કે તમે એક નહીંથી આમ છે, બીજે નહીંથી નથી એમ કહીને ઊભા રહી ગયા હો, એટલી જ વાત આવે. તો નહીંની વાત કોઈ પણ રીતે શબ્દથી આત્માની ઓળખાણ થઈ શકે એવું નથી. કીધા પછી હવે એને શબ્દ આપવો હોય તો કંઈક આપવા વખતે આપણે એવું જોવું પડે કે બીજા કંઈક કેવું પડે. આત્મા જીવ જ્ઞાન સ્વરૂપ છે, આત્મા જ્ઞાન રૂપ નથી. આત્મા સુખ રૂપ નથી એમ કે ઉભા રહ્યા. ત્યાં આત્મા કેવો છે? ચિત્ત સ્વરૂપ જે છે એટલો શબ્દ વાપરવા માગતા હતા કે બીજો ઉપાય નથી માટે વાપરતા. હજી બીજી રીતે લેવું છે. આચાર્ય દેવ આપણને અસ્તિત્વ દેખાડવા માગે છે. આ વાત આપણે ભૂલવી નથી. એક જ અસ્તિત્વને માસતા અવંત ભેદથી સમજાવવા માગે છે. આચાર્ય દેવ અસ્તિત્વથી આગળ વધવા નથી માંગતા, પણ અસ્તિત્વની વાત સ્વભાવ શબ્દ તત્ સિવાય કહી ન શકાય એટલે તથ્ય તમને કહે છે. ભલે તથ્ય કીધું, જુદા જુદા બધા ભલે કર્યું તો પણ એની અંદર સતને માસતા અવંત સત્તા અને સપ્રતિ ખેડો આ જ વાત એની અંદર દેખાડવા માગે છે. એ વાત આપણા મગજમાંથી ન નીકળે. આની પહેલા શબ્દ બોલ આવ્યા, એમાંય સતની વાત લીધા પછી તત્વ બોલ જુદો લીધો. જરૂર નથી. એક અનેકની નિત્ય નિત્ય જે છે એ તો પદાર્થ અંતરંગ બંધાની વાત છે. દરેક ક્ષેત્ર કાળ બધી જુદાની વાત છે. બે પદાર્થની જુદા પડેલી વાત છે. 4 ને 2 6 તો 12 થયા. 14 ક્યાં થયા? તત્વ બોલ જુદો લીધો. શું કામ લીધો? તત્વ બોલ જુદો લીધો તે આપણે ખબર પડવા 12 હતા ને એ સત્તા બોલ્યો તો તત્વ બોલ્યો. એ જે રીતે વિચારો તો સત જ એક અનેક રૂપ છે, સત જ નીતિ રૂપ છે, સત જ મહાસત્તા. એ બધા આ રીતે આવે છે. એ તમે ખ્યાલ આવે ત્યારે તમને ખ્યાલ આવે. આચાર્ય દેવ 14 બોલી દે, 12માં તો સસ્તું દેખાતું હતું, પણ વર્ણ તો તત્વ થાય ને શું કરી આચાર્ય દેવ? તમારું જ્ઞાન ધ્યાન ખેંચવા માટે તત્વ બોલ જુદો લેવો પડે. શું કામ લેવો પડે? શું જરૂર હતી? તત્વ વર્ણન કર્યું ક્યાં નહોતું કર્યું? બધા ભાગ જે આપણે લઈએ ત્યાં આપણે સૌ ખ્યાલ આવે. આચાર્ય દેવ જે વાત કરે છે કેટલી વિચક્ષણતાથી, કેટલી સ્પષ્ટતાથી આચાર્ય દેવ આપણે સમજાવવાનું. પણ આચાર્ય દેવના આશય સુધી પહોંચવું આપણી શક્તિ મુજબ.
દરેક જીવ પોતાની શક્તિ પ્રમાણે ત્યાં સુધી પહોંચવાની મહેનત કરે છે. પછી લાય એટલું પૂન છે. નદીનો પ્રવાહ જાય જેટલો તો ઉપયોગ કરો એટલું તમારા હાથમાં આવે છે. ન કરો તમારી હોનાર.